ચાલો ઘડી ગઈ ધ્યાન ધોરણ 6 પ્રકરણ 3 સંખ્યા સાથે રમત સ્વાધ્યાય 3.7 માં આપણે 11મો પ્રશ્ન જોવાનો છે અને 11મો પ્રશ્ન કંઈક આવો પૂછ્યો છે કે નીચે આપેલી સંખ્યાઓ 1 2 3 અને 4 સંખ્યાઓ આપણી પાસે છે એ સંખ્યાઓનો લસાઅ શોધો અને લસાઅ શોધ્યા પછી એક સંખ્યા બીજી સંખ્યાનો અવયવ છે એવું આપણે સાબિત કરવાનું છે। ચાર સંખ્યા આપી છે a b c અને d ચારેય સંખ્યાનો પહેલા આપણે લસાઅ મેળવીએ। લસાઅ મેળવવો એટલે નિસરણી ભેગી કરવી અને ગુસા મેળવવો એટલે બે અલગ અલગ નિસરણી કરવી યાદ રાખવાનું બરાબર। લસામાં બંને સંખ્યાની નિસરણી ભેગી આવે 5 અને 20। બીજી સંખ્યા છે બધાની નિસરણી થોડી થોડી કરી નાખીએ 6 18। ત્રીજી સંખ્યા છે 12 48। चौथी संख्या है 9 45। पहली संख्या ना अवयव लईए तो आपेली संख्या मांथी एक संख्या बेकी कोण 20 बेकी संख्या है એટલે ભાગ કેટલા વડે પડશે 2 વડે એટલે 2 વડે ભાગ પાડીએ પણ આનો ભાગ પાડે નહીં 2 10 એ 20 થાય હા 2 ભાગ પાડતા નહીં તો કે 2 ભાગ પાડતા 10 ના ભાગ પડે 2 5 10 અને હવે 5 એકાને 5 કેમ કે 5 છે એ 2 ના ઘડિયામાં આવે અને હવે 5 અને 20 નો લસાઅ 2 ગુણ્યા 2 ગુણ્યા 5 2 ગુણ્યા 4 5 20 હવે એક સંખ્યા બીજી સંખ્યાનો અવયવ છે એવું કહી શકાય। કેમ કહી શકાય જો આપણે લસાઅ શોધો હવે જે લસાઅ શોધો એમાં આપણને લસાઅ કેટલો મળ્યો 20 મળ્યો મોટી સંખ્યા જેટલો લસાઅ મળ્યો અને એ મોટી સંખ્યા જેટલો લસાઅ મળ્યો અને 5 ના ઘડિયામાં 20 આવે કે ન આવે એટલે 20 છે એ 5 જે છે એ 20 નો અવયવ થયો કે ના થયો તો કે દરેક સંખ્યા એકબીજાનો અવયવ એક સંખ્યા બીજી સંખ્યાનો અવયવ થશે। અહીંયા પણ જોઈએ બંને સંખ્યા બેકી ભાગ કેટલાય ચાલશે 2 2 3 6 2 9 18 બે ભાગ પડે કેટલાય પાડવાનો 3 એકા 3 3 9 અને 3 એકાને 3 તો હવે 6 અને 18 નો લસાઅ 2 ગુણ્યા 3 ગુણ્યા 3 2 3 ગુણ્યા 6 3 તો 6 નો અવયવ મળ્યો કે ના મળ્યો 2 2 6 12 24 2 48 2 3 6 2 12 24 હજે 2 ભાગ પડશે 3 નો તો નહીં પડે એટલે એમ નામ 2 6 12 2 3 3 2 6 અને 3 નો કેટલાય ભાગ પડશે 3 એકાને 12 અને 48 નો લસાઅ 2 2 ગુણ્યા ચોકે ચોકે ગુણ્યા 16 3 તો જો 48 મળ્યા જે 12 ના ઘડિયામાં આવે કે ન આવે એટલે કે 12 48 નો અવયવ 12 થાય કે ના થાય હવે ભાગ પાડીએ કેમ કે 3 જ ભાગ પાડે ને એકી સંખ્યા કરે 3 3 અને 3 15 15 તેરી 45 3 એકા 3 પંચા 5 એકા 9 અને 45 નો લસાઅ 3 3 9 ગુણ્યા 5 9 પંચાને તો અહીંયા કેવું થયું જો મોટી સંખ્યા જેવડો તો આપણને લસાઅ મળ્યો હશે મળ્યો કે ન મળ્યો એટલે કે આપેલી બધી સંખ્યાનો લસાઅ છે એ આપેલી સંખ્યામાં જે સંખ્યા મોટી સંખ્યા છે ને એ આપણો લસાઅ બન્યો છે। તો આવું બનવાનું કારણ શું તો એ હવે આપણે આગળ જોઈએ કે આવું કેમ બન્યું છે। પહેલા દાખલા ગણ્યા બરાબર તો આગળના દરેક દાખલામાં તમને મળતો જે લસાઅ છે
ચારેયમાં લસા મેળવો. પહેલામાં 20 મેળવો, બીજામાં 18, ત્રીજામાં અને ચોથામાં. તો એ દરેક સંખ્યા એ બે સંખ્યા આપણી પાસે હતી, એ બે સંખ્યામાંથી મોટી સંખ્યા જેટલો હશે જુઓ છે 20, ત્યાર પછી 18, 48 અને તો એ બધી સંખ્યા કેવી છે તો કે આપેલી બે સંખ્યામાંથી મોટી સંખ્યા જેટલો છે. તો આવું થવાનું કારણ શું છે? કારણ કે નાની સંખ્યા એ મોટી સંખ્યાનો અવયવ છે ને એટલા માટે. જે નાની સંખ્યા છે જેમ કે પહેલો દાખલો છે 20 અને 5 અને 20 આપણે બે સંખ્યા લઈએ. એમાં આ જે મોટી સંખ્યા છે મોટી સંખ્યાનો અવયવ છે એવું કીધું. હવે આપણે 20 ના અવયવ લેવા હોય તો એવી રીતે લઈએ. 20 એકા 20, 2 દસે 3 ભાગ નો ચાલે, 4 4 પંચા 5 4 આવી રીતે આપણે અવયવ લઈએ. તો આપણે જેની જરૂર છે એની વાત કરીએ તો આ 5 આપેલી સંખ્યા આપણી પાસે છે 5 અને 20. તો આ 5 છે એ 20 નો શું થયો અવયવ? 5 એ 20 નો અવયવ છે. અને 5 એ નાની સંખ્યા છે કે નથી? 5 એ નાની સંખ્યા છે અને 20 ના અવયવમાં આવે છે. એટલા માટે આપણને લસાઅ કેટલો મળે છે તો કે મોટી સંખ્યા જેટલો. કેમ કે નાની સંખ્યા છે ને મોટી સંખ્યાનો અવયવ છે ને એટલા માટે આવું બને છે. બાકીના તમે 3 દાખલા છે એમાં તમે કરશો ને તો તમને એમાં પણ એવું જ મળશે. જેમ કે તમને આગળની સંખ્યા કઈ આપી છે 6 અને 18 આપી છે બરાબર. તો તમે જ્યારે 18 ના અવયવ લેશો ને એટલે એનો એક અવયવ કોણ હશે? 6 હશે. તે પછી આપ્યું છે કે 12 અને 48. તો 12 અને 48 માં તમે 48 ના અવયવ લેશો ને એટલે એમાં 12 અવયવ તરીકે આવશે. સમજાય છે? અને ચોથી સંખ્યા આપી છે 4 અને 45. 9 અને 45. તો 9 અને 45 માં તમે 45 ના અવયવ બનાવશો તો એમાં એક અવયવ કોણ હશે? 9 હશે. એટલે દરેક સંખ્યામાં નાની સંખ્યા છે ને મોટી સંખ્યાનો અવયવ છે. એટલા માટે આપણને લસાઅ જે છે એ મોટી સંખ્યા જેવડો મળે છે અથવા મોટી સંખ્યા મળે છે. સમજાય કે ન સમજાય? તો અહીંયા આપણો 11મો પ્રશ્ન પૂરો થાય છે ને આમ ગણે તો અહીંયા આપણું પ્રકરણ પૂરું થઈ જાય છે બરાબર સ્વાધ્યાયમાં. હવે આપણી પાસે વધે છે ખાલી ઓપ્શન્સ એટલે કે વિકલ્પો, પણ એ આપણે આગળના